હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં ટેસ્ટી અને ચટાકેદાર કાંદા બટાકાનું શાક. જોઈને જ ખાવાનું મન કરે એવું ટેસ્ટી આ શાક બનાવીશું, જેની સાથે તમે બેની જગ્યાએ 4 રોટલી આરામથી ખાઈ જશો. આ એટલું ટેસ્ટી શાક બને છે. આ શાક કુકરમાં ફક્ત 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ક્યારેક આપણા ઘરમાં કોઈ શાક ના હોય એવું બનતું હોય છે, પણ કાંદા બટાકા દરેકના ઘરમાં હોય છે. ત્યારે તમે આ ટેસ્ટી કાંદા બટાકાના શાકની રેસીપીને ટ્રાય કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, જે બંને મળીને ગ્રામમાં 180 ગ્રામ છે. અને સાથે જ એક મોટી સાઇઝનો કાંદો લીધો છે, જે ગ્રામમાં 130 ગ્રામનો છે. બંનેને આપણે છોલીને ધોઈને તૈયાર કરી લીધા છે. હવે આપણે એક બાઉલ લઈશું, એમાં થોડું આપણે પાણી લેવાનું છે. એની અંદર આપણે કાંદા અને બટાકા બંનેને આ રીતે કટ કરી લઈશું. આ રીતે પાણીમાં કાંદા બટાકા કટ કરવાથી બંને બરાબર ધોવાઈ પણ જશે. બટાકામાં જે સ્ટાર્ચ હોય છે એ પણ થોડો ઘણો ઓછો થઈ જશે. અને આ રીતે પાણીમાં કાંદા કટ કરવાથી એ આંખોમાં ઉડતા પણ નથી. તો કાંદા હંમેશા આ રીતે પાણીની અંદર જ કટ કરવા. મીડિયમ ટુકડામાં બંનેને આપણે આ રીતે કટ કરીને તૈયાર કરવાના છે. અને એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે આ શાકમાં બટાકાની ક્વોન્ટિટી વધારે અને કાંદાની ક્વોન્ટિટી થોડી ઓછી રાખવાની છે. કાંદાની ક્વોન્ટિટી જો બટાકા કરતાં વધી જશે તો શાકનો સ્વાદ સારો નથી આવતો. તો અહીંયા સેમ એ જ રીતે આપણે બંને બટાકા અને એક મોટો કાંદો કટ કરી લીધો છે. તો હવે સાથે જ મેં એક મીડિયમ સાઇઝનું ગ્રામમાં 80 ગ્રામનું ટામેટું લઈને એને પણ ધોઈને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધું છે. હવે મેં ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે 1/4 કપ એટલે કે 50 ml જેટલું તેલ ઉમેરીશું. 3 થી 3.5 ટેબલ સ્પૂન જેટલું આ તેલ છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. 10 થી 12 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. એક નંગ સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર ઉમેર્યું છે. બધું જ હવે આપણે 10 થી 20 સેકન્ડ માટે સાંતળી લેવાનું છે. એ પછી આપણે એની અંદર જે બટાકા અને કાંદા કટ કરીને રાખ્યા હતા એ આ રીતે પાણી નિતારીને એડ કરીશું. હવે આપણે કાંદા અને બટાકાને બરાબર મિક્સ કરી લઈશું અને સાથે જ આપણે બધા સૂકા મસાલા પણ આ સ્ટેજ ઉપર એડ કરી દેવાના છે. તો સૌથી પહેલાં આપણે સ્વાદ મુજબ એની અંદર મીઠું ઉમેરી દઈએ. તો અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. ટામેટાના ભાગનું પણ મીઠું આવી જ ગયું છે. અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું. 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને બરાબર આપણે બધું મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલી લસણની ચટણી ઉમેરવાની છે. તો આ લસણની ચટણીની રેસીપી પહેલાં જ મેં ચેનલ પર બતાવેલી છે. જો તમારે આની રેસીપી જોવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો. અને આ લસણની ચટણીમાં તીખું લાલ મરચું પણ આવી જ ગયું છે, એટલે એક્સ્ટ્રા લાલ મરચું પાવડર મેં એડ નથી કર્યું. બરાબર મિક્સ કરીને હવે આપણે ઢાંકીને પાણી ઉમેર્યા વગર જ 3 થી 4 મિનિટ માટે બધું ચડવા દેવાનું છે. 3 થી 4 મિનિટ પછી ઢાંકણ ખોલીને એકવાર આપણે શાકને મિક્સ કરી લઈએ. હવે આપણે એની અંદર જે ટામેટાં કટ કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું. ધ્યાન રાખવું કે કાંદા અને બટાકા થોડા ચડે એ પછી જ ટામેટાં ઉમેરવાના છે, પહેલેથી નથી ઉમેરવાના. તો બરાબર મિક્સ કરીને ફરીથી આપણે ઢાંકીને 2 થી 3 મિનિટ માટે એને થવા દઈશું. 2 થી 3 મિનિટ પછી તમે જોશો તો આપણા ટામેટાં પણ થોડા સોફ્ટ થઈ ગયા હશે. હવે આપણે એની અંદર પાણી ઉમેરીશું, કારણ કે આપણે સીટી પણ મારવાની છે. તો 1 કપ 250 ml જેટલું મેં અહીંયા પાણી લીધું છે, એ બધું જ આમાં એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને 2 થી 3 સીટી લગાવીને આપણે શાકને કૂક કરી લેવાનું છે. 2 થી 3 સીટી લગાવ્યા પછી કુકરને એની જાતે જ મેં થોડું ઠંડુ થવા દીધું હતું, પછી ખોલ્યું છે. હવે આપણે ગેસ ચાલુ કરીને ફાસ્ટ ફ્લેમ ઉપર જ્યાં સુધી આ શાકનું થોડું જે વધારાનું પાણી દેખાય છે એ બળે નહીં ત્યાં સુધી એને કૂક કરીશું. તો આ સ્ટેજ ઉપર જ એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈએ અને 2 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. બધું જ પાણી આપણે નથી બળાવવાનું, કારણ કે આ શાક આપણે એકદમ ડ્રાય નહીં બનાવીએ, થોડું આપણે રસાવાળું જ રાખીશું, તો જ ખાવામાં સારું લાગશે. તો અત્યારે લીલા લસણની સિઝન છે. શિયાળામાં તો મેં થોડું લીલું લસણ પણ એડ કર્યું છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો આપણું કાઠિયાવાડી કાંદા બટાકાનું શાક બનીને તૈયાર છે. એને આપણે સર્વ કરી લઈએ. ગરમા ગરમ આ શાકને તમે રોટલી, ભાખરી, બાજરીના કે જુવારના રોટલા સાથે ખાઈ શકો છો. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ કાંદા બટાકાના શાકની રેસીપીને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.